આનું નામ પટેલ મૃદુલ શૈલેષભાઈ છે. અમે રહીએ છીએ ગાંધીધામ આદિપુરમાં. એને લગભગ જન્મથી જ શરદી અને કફ બહુ જ રહેતો, તો એને ઘણી જગ્યાએ દવા, બહુ જ દવા એને લીધી શરદી માટે, કફ માટે. પછી જ્યારે જમતો થયો ત્યારે એને પચન નહોતું થતું, ઝાડા વાટે જે ખાતો એ બધું એને નીકળી જતું, દિવસમાં 3-4 વાર ઝાડા જતો. પછી એમને આ જાણ થઈ સંજીવની હોસ્પિટલ, તો ત્યાં અમે પહેલી વાર દવા લેવા આવ્યા ત્યારે એમને થોડું સારું લાગ્યું. પછી એને ત્યાં કન્ટિન્યુ દવા અમે ચાલુ રાખી તો ઘણો ફરક પડી ગયો છે. એને 98% જેટલો અમને સારું ફરક લાગે છે. ઓકે, તો આના માટે સંજીવની હોસ્પિટલ ડૉક્ટર વિશાલને કાંઈ કહેવા માંગો છો? વિશાલભાઈ પંડ્યા સાહેબને બહુ જ સારું એમને ટ્રીટમેન્ટ કરી છે, તેના માટે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.